અગ્નિદેવ પ્રગટ થયા એટલે એમાંથી 4 ભાગ ખીરના થયા. એમાં 3 ભાગ ખીર પ્રસાદી રૂપે કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયીએ લીધો. એક ચોથો ભાગ રહી ગયો ખીરનો. જ્યાં યજ્ઞ હાલતો હતો ત્યાં કાગડો ઉડીને આવ્યો. કાગડાએ એ ખીર મોઢામાં લીધી અને ઉડતો ઉડતો જ્યાં જતો હતો ત્યાં એક ઝાડ નીચે અંજની દેવી એ બેઠા હતા. આ પૂર્વાર્ધ કથા છે, અમારે આવર્તન લેવું પડે કથાનું, ત્યાર પછી એ કથા આગળ ચાલે. આ આવર્તન છે, કથાનો પૂર્વાર્ધ ભાગ લેવો પડે. અને એ જે ખીરનો ભાગ કાગડો લઈ અને ગગન મંડળમાં આકાશમાં ઉડીને જે જતો હતો અને અંજની દેવી જે ઝાડ નીચે બેઠા હતા અને અચાનક કાગડાના મુખમાંથી એક ખીર છૂટી ગઈ પ્રસાદી રૂપે અને અંજનીના મુખમાં પ્રવેશ થયો ખીરનો. અને એ જે ખીરના પ્રસાદથી અંજનીને ગર્ભાશય રહ્યો અને એનાથી જે પુત્ર થયો એનું નામ છે હનુમાનજી મહારાજ. હનુમાનજી પ્રગટ થતા સૂર્યને મુખમાં લઈ લીધો. સૂર્ય આજે ઉદય જ થતો હતો અને હનુમાનજીએ મુખમાં લઈ લીધો. ચારે બાજુ બધે અંધકાર છવાઈ ગયો, સૂર્ય પ્રકાશ થયો નહીં, બધે હાહાકાર થઈ ગયો. દૈત્યો દેવો બધા ઉજાણા કે સૂર્ય વિના થાશે શું? જો સૂર્ય પ્રકાશ દે. સૂર્ય નારાયણ કોઈ કીધું કે મને લાવો લાઈટ બિલ જોઈએ, કોઈ કીધું સવારે ઉગી જાય ટાઈમસર 7 વાગે, 6:30 નો ટાઈમ હોય તો 6:30 ઉગી જાય. ઈ કોઈ ચૂકે નહીં, એના રથનો ઘોડો હાલ્યો જ જાય. ક્યાંય અસ્ત થતો જ નથી. ભારતમાં અસ્ત થાય તો વિદેશમાં ઉદય થાય. સૂર્યાસ્ત થતો જ નથી, અસ્ત થતો જ નથી સૂર્ય. અહીંયા અસ્તાચળ થાય તો આ ઉદય થાય વિદેશમાં. એ સૂર્યનારાયણ કોઈ કીધું કે મને હાલો સવારથી પ્રકાશ દો, મને તમારો ભાડું દો. આ લાઈટ બિલ વાળા આવે, મીટર જોઈને લાઈટ બિલ નાખી જાય, કેટલું આવ્યું તમારું. સૂર્યનારાયણને હનુમાનજીએ મુખમાં લઈ લીધા. ઉગતા વેતય ચારે બાજુ હાહાકાર થઈ ગયો. દૈત્યો દેવો ગુંજાણા. બધાએ હનુમાનજી પાસે ગયા કે બધી દુનિયા ઠપ થઈ જશે, માટે તમે સૂર્યનારાયણને મુક્ત કરો. દેવોની પ્રાર્થનાથી હનુમાનજીએ સૂર્યનારાયણને મુક્ત કર્યા. ત્યાર પછી કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રાને ત્યાં પુત્ર જન્મ થયા. કૌશલ્યાને ત્યાં શ્રી રામચંદ્રજી, ભરત, કૈકેયીને ત્યાં શત્રુઘ્ન. એવી રીતે 4 પુત્રોનો અયોધ્યામાં જન્મ થયો. બહુ જ મોટી ઉંમર છે દશરથ રાજા. દાઢી ઉગી ગઈ છે, ધોરા વાળ આવી ગયા છે. મોટી ઉંમરે પુત્રની પ્રાપ્તિ થઈ. અવધ में आनंद भयो जय रघुवीर लाल
મોટા થતા જાય છે, પટાંગણમાં રમે રામજી. ત્યાં એક કાગડો આવે છે. જો બાળક બાલ્ય અવસ્થા છે, કાગડા હારે રમે રામજી. કાગડો કોણ છે? કે કાકભૂષુંડી ઋષિ. કાકભૂષુંડી ઋષિ આવ્યા ભગવાનના દર્શન કરવા. યોગવાસિષ્ઠ રામાયણ આવે. આ રામાયણ તો વાર્તાઓ છે, પણ જે યોગવાસિષ્ઠ રામાયણ છે ને એ તત્વજ્ઞાન વાળી. એમાં લખ્યું છે કાકભૂષુંડી અને ગરુડનો સંવાદ છે. ગરુડજી અને કાકભૂષુંડીનો સંવાદ છે. જે યોગવાસિષ્ઠ રામાયણ બહુ આખું વાંચી લે ને તો ન વચાય, પણ જે વાંચી લે ને એને આખો વૈરાગ્ય આવી ગયો. ને ભાગવતજીમાં કીધું છે અસારે સંસારે, જેમાં સાર નથી સાર નથી સંસાર. એટલે કાકભૂષુંડી ઋષિ ભગવાન રામલલાના દર્શન કરવા આવ્યા. રામજીએ પગમાં, કૌશલ્યા માતાએ પગમાં ઝાંઝર પહેરાવ્યા છે અને રામજી પટાંગણમાં રમી રહ્યા છે. ત્યારે એક કવિએ સુંદર લખી નાખ્યું, ઠુમક ચલતરા બાજે પેટનિયા, ઠુમક ચાલે છે. નાનું બાળ સ્વરૂપ છે અને પગમાં જે પેટનિયા ઝાંઝર બાંધ્યા છે એ ચમક વગડે છે અને રામજી પટાંગણમાં રમે છે. ધીમે ધીમે રામજીની ઉંમર મોટી થવા માંડી. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન મોટા થવા લાગ્યા અને એ જ સમયમાં વિશ્વામિત્ર ઋષિનું આગમન થાય છે. વિશ્વામિત્ર ઋષિ યજ્ઞ કરે છે પોતાના આશ્રમ. બહુ રામચરિત્ર માનસ છે ને એ ભાગવતજીમાં તો 2 જ અધ્યાયમાં આપેલું છે, પણ છતાંય આજના કથાકારો બધાએ વિસ્તૃત વર્ણન કરે છે રામચંદ્રજી. કેવટ પ્રસંગ, રાજાનો પ્રસંગ સુંદર વર્ણન કરે છે. તો એવી રીતે ભગવાન રામ ધીમે ધીમે મોટા થતા ગયા. વિશ્વામિત્ર આવ્યા. વિશ્વામિત્રને ખબર પડી કે ભગવાનનો અવતાર થયો છે વિષ્ણુનો. દશરથ રાજાને ત્યાં અયોધ્યામાં વિશ્વામિત્ર આવ્યા. વિશ્વામિત્રના યજ્ઞ કુંડમાં રાક્ષસો હાડકા નાખતા હતા, અપવિત્ર કરતા હતા. એટલે વિશ્વામિત્ર આવે છે દશરથ રાજા પાસે, બંને પુત્રની માંગણી કરે છે. હે રાજન, તમારે જે 2 પુત્ર જન્મ થયા છે રામ અને લક્ષ્મણ, એ મારી યજ્ઞ રક્ષા માટે મારી સાથે મોકલો. રાજા કહે છે એક તો હું વૃદ્ધાવસ્થામાં મને પુત્રને જન્મ થયો અને તમે 2 પુત્રને લઈ જાઓ તો મારે પુત્ર સુખ ક્યારે મળે? જો કૃષ્ણ અને રામમાં કોઈ ભેદ નથી. એક બપોરે 12 વાગે જઈ મને, એક રાતે 12 વાગે, બેનો ટાઈમ 12 વાગે. એક ચંદ્રવંશ ને એક સૂર્યવંશ, બેનો ટાઈમ એક જ. એક રાત્રે જઈ મને, બપોરે. બેમાં સમાનતા છે, રામ અને કૃષ્ણમાં કોઈ ભેદ જ નથી. રામે પેલી રાક્ષસી કેને મારી? તાળકા. તો કૃષ્ણએ કેને મારી? પૂતના. બેય રાક્ષસીનું તો મારણ કર્યું છે. પૂતના છે માસી છે અને તાળકા રાક્ષસી આગલા જન્મની, વામન જન્મની વિદ્યાવળી. એને ભગવાને માગ્યું કે મને પાછો બીજો જન્મ આપો ને એમાં હું તમને મોક્ષ આપી. પૂતનાનો અર્થ થાય પૂત એટલે પાપ. જેનો પાપ નાશ પામે, પૂતના નાશ પામે એ પૂતના. પૂત એટલે પાપ. સંસ્કૃત વ્યાખ્યામાં પૂતનાનો પૂત એટલે પાપ અને ના એટલે જેનું પાપ નાશ પામ્યું છે એ પૂતના થઈને આવે, ભગવાનના હાથે મોક્ષ ગતિને પામે. બેમાં સામર્થ્ય છે. રામ અને કૃષ્ણમાં ભેદ નથી. બે એક જ અવતાર છે વિષ્ણુનો ને બેની લીલા સરખી. રામ અવતારમાં જામવંત ગયા, કૃષ્ણમાં જામવંત હતા. જામવંતની ગુફા છે રાણા બાપા.